હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું બિલકુલ લગ્ન પ્રસંગમાં હોય છે એવી જ ક્રિસ્પી વેજીટેબલ કટલેટ, જે બનાવવામાં ખૂબ જ સરળ છે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ આ વેજ કટલેટ આજે હું તમને પરફેક્ટ માપ સાથે બનાવવાનું શીખવાડીશ, જેને તમે મહેમાનોને એઝ અ સ્ટાર્ટર તો સર્વ કરી જ શકો છો, કે પછી સાંજના નાસ્તામાં કે ડિનરમાં બનાવીને પણ કેચઅપ અને ગ્રીન ચટણી સાથે ખાઈ શકાય છે. ખાવામાં આ કટલેટ ખૂબ જ ક્રિસ્પી લાગે છે. તો ચલો આ ટેસ્ટી વેજ કટલેટ બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક બાઉલમાં 2 મીડિયમ સાઇઝના બાફેલા બટાકાનો માવો ઉમેરી દઈશું. ગ્રામમાં મેં 200 ગ્રામ જેટલા બટાકા લઈને એને બાફીને છોલીને છીણી લીધા હતા, જેથી એમાં કોઈ ગાંઠ ના રહે. હવે આપણે એની અંદર વાટેલા આદુ, લસણ અને લીલા મરચાં ઉમેરીશું, જેમાં 1/4 ઇંચનો એટલે કે પા ટુકડો આદુનો, 5 થી 6 લસણની કળી અને 2 તીખા લીલા મરચાં લઈને મેં ખાંડી દસ્તામાં જ વાટી લીધા હતા. હવે એની અંદર આપણે 1/4 કપ એટલે કે પા કપ જેટલી બારીક ચોપ કરેલી ગાજર ઉમેરીશું. 1/4 કપ જેટલા જ આપણે ઝીણા સમારેલા એમાં કેપ્સિકમ ઉમેરીશું. 2 ટેબલસ્પૂન જેટલું આપણે એની અંદર ઝીણું સમારેલું કોબીસ ઉમેરીશું. 2 ટેબલસ્પૂન જેટલા આપણે ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. બધી જ વસ્તુ બરાબર ધોઈને જ એડ કરવાની છે. 1/4 કપ જેટલા ફ્રોઝન વટાણા ઉમેરીશું. જો તમે કાચા વટાણા લેતા હોય તો એને બાફ્યા પછી એડ કરવા. 2 ટેબલસ્પૂન ફ્રોઝન મકાઈના દાણા એડ કરીશું. સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરીશું. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હળદર ઉમેરીશું. 5 ચમચી જેટલો જ કાળા મરીનો પાવડર ઉમેરીશું. ફક્ત કલર માટે 1 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, કારણ કે આપણે તીખું લીલું મરચું અને કાળા મરીનો પાવડર પણ ઉમેર્યો છે. 1 ચમચી એમાં મેં ધાણા જીરું પાવડર એડ કર્યો છે. 1/4 ટીસ્પૂન આપણે ગરમ મસાલો એડ કરીશું અને અડધી ચમચી જેટલો આપણે આમચૂર પાવડર એડ કરી દઈએ. હવે આપણે એમાં બાઇન્ડિંગ માટે 1/4 કપ જેટલો કોર્નફ્લોર ઉમેરવાનો છે. 3/4 કપ જેટલા એટલે કે પોણા કપ જેટલા આપણે પલાળેલા પૌવા ઉમેરીશું. અડધો કપ જેટલા કાચા પૌવા લઈને એને મેં ચાળણીમાં ઉમેરીને ધોઈ લીધા હતા અને 5 મિનિટ સાઈડ પર રહેવા દીધા હતા, એ પછી એડ કર્યા છે. તો હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈએ. અહીંયા કોર્નફ્લોર અને પલાળેલા પૌવા આપણે બાઇન્ડિંગ માટે એડ કર્યા છે. એની જગ્યાએ તમે ચાહો તો મેંદો, બ્રેડક્રમ્સ કે ચોખાનો લોટ કંઈ પણ એડ કરી શકો છો, જે પણ તમારી પાસે અવેલેબલ હોય. પણ બટાકા પૌવાના પૌવા દરેકના ઘરમાં હોય જ છે, એટલે મેં એ લીધા છે. તો બરાબર મિક્સ કરી લીધા પછી તમે જોઈ શકો છો આ મિશ્રણનું બાઇન્ડિંગ એકદમ પરફેક્ટ છે. જો તમે આ રીતે ઉઠાવીને જોશો તો લોટ બાંધ્યો હોય એ રીતે ભેગું થઈ ગયું છે. બિલકુલ પણ છૂટું ના પડવું જોઈએ. તો હવે આપણે હાથને બરાબર ધોઈ લઈશું. એ પછી સરસ એને તેલ લગાવીને આપણે આ રીતે ગ્રીસ કરી લેવાના છે. હવે આ મિશ્રણમાંથી આપણે મોટી સાઇઝના લીંબુ જેટલું મિશ્રણ લઈશું અને હાથથી ગોળ કરીને આપણે કટલેટ બનાવીશું. તો અહીંયા મેં હાર્ટ શેપનું મીડિયમ સાઇઝનું કટલેટનું મોલ્ડ લીધું છે. આ રીતનું જે મોટું આવે છે એ પણ તમે લઈ શકો છો, પણ અહીંયા આજે મેં મીડિયમ સાઇઝનું મોલ્ડ લીધું છે. તો આ મિશ્રણને મોલ્ડમાં સરસ દબાવીને આપણે સેટ કરી લઈશું અને અંગૂઠાની મદદથી આ રીતે દબાવીને મિશ્રણને નીચેની તરફ લઈ જઈને મોલ્ડને બહાર કાઢી લઈશું. તો આ જ રીતે આપણે બાકીની બધી જ કટલેટ પહેલાં રેડી કરી લઈએ. તો અહીંયા બધી જ કટલેટ મેં બનાવી લીધી છે. ટોટલ આટલા મિશ્રણમાંથી 15 કટલેટ બની છે. હવે સ્લરી બનાવવા માટે એક બાઉલમાં આપણે 1 કપ જેટલો મેદો લઈ લઈશું. એની અંદર આપણે સ્વાદ મુજબ થોડું મીઠું ઉમેરીશું અને 2 ચપટી જેટલો કાળા મરીનો પાવડર ઉમેરીશું. અહીંયા મીઠું અને કાળા મરીનો પાવડર બંને ટોટલી ઓપ્શનલ છે. હવે જે કપથી આપણે મેંદો માપ્યો હતો એનાથી જ અડધો કપ માપીને એમાં આપણે પાણી ઉમેરી દઈએ અને બરાબર એને મિક્સ કરી લઈશું. પાણી અહીંયા આપણે થોડું થોડું કરીને જ ઉમેરવાનું છે, એકસાથે જ બધું પાણી નહીં ઉમેરીએ. તો ફરીથી આની અંદર હું અડધો કપ જેટલું પાણી બીજું એડ કરીને મિક્સ કરી લઉં છું. અહીંયા જે આ સ્લરી છે મારે બીજી રેસીપીમાં પણ યુઝ કરવાની છે, એટલે જાણી જોઈને મેં થોડી વધારે બનાવી છે. તમારે ફક્ત કટલેટ માટે જ યુઝ કરવી હોય તો અડધો કપથી વધારે મેદો ના લેવો, નહીં તો સ્લરી જે છે પછીથી વેસ્ટ થઈ જશે. તો હજી પણ સ્લરી થોડી મને ગાઢી લાગી છે, તો 1/4 કપ પાણી મેં આમાં બીજું એડ કર્યું છે. અંદાજાથી આટલી સ્લરી બનાવવામાં આપણને 1/4 કપ જેટલું પાણી લાગી ગયું છે. અડધો કપ મેદો લેશો તો પોણા કપ જેટલું પાણી લાગી જશે. હવે અહીંયા મેં ડીશમાં વણમિસેલી સેવ લીધી છે અને જે આપણે સ્લરી બનાવી હતી એને યુઝ કરવા પહેલાં આ રીતે એકવાર મિક્સ કરી લેવી. તો જે કટલેટ છે એને આપણે સૌથી પહેલાં તો સ્લરીની અંદર ડીપ કરીશું અને કાંટા ચમચીની મદદથી એને બહાર કાઢીને આપણે જે વર્મિસેલી સેવ છે એની અંદર એડ કરી દેવાની છે. અહીંયા મેં એકદમ પતલી જે વર્મિસેલી સેવ આવે છે એ લીધી છે. આમાં જે જાડી આવે છે એ પણ તમે લઈ શકો છો, અને બંને ના હોય તો તમે ડ્રાય બ્રેડ ક્રમ્સનો પણ યુઝ કરી શકો છો. તો સરસ આપણે વર્મિસેલી સેવને હળવા હાથે દબાવી દઈશું, જેથી તળતી વખતે બિલકુલ પણ એ છૂટી ના પડે. તો આ જ રીતે બાકીની બધી જ કટલેટ રેડી કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો બધી જ કટલેટ આપણી તૈયાર છે. હવે આપણે એને તેલમાં ડીપ ફ્રાય કરી લઈએ.
અહીંયા મેં તેલ પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ જ્યારે સરસ ગરમ થઈ જાય ત્યારે એક વખતમાં આપણે 6 થી 7 જેટલી કટલેટ જ તેલમાં એડ કરીશું અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી એને ફ્રાય થવા દઈશું. કટલેટ તેલમાં એડ કરતી વખતે તેલ એકદમ સરસ ગરમ હોય વાતનું ખાસ ધ્યાન રાખવું, નહીં તો જો તેલ ઓછું ગરમ હશે તો કટલેટ ઘણું બધું તેલ એબ્ઝોર્બ કરી લેશે અને ક્રિસ્પી પણ નહીં બને. તો શરૂઆતમાં અમુક સેકન્ડ એને બિલકુલ પણ આપણે છંછેડીશું નહીં. એ પછી અમુક સેકન્ડ પછી આ રીતે જારાથી આપણે કટલેટને ઉલટ પલટ કરતા રહીને લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય થવા દેવાની છે. ચારથી 5 મિનિટ પછી આપણી બધી જ કટલેટ સરસ લાઇટ બ્રાઉન કલરની ફ્રાય થઈ ગઈ છે, તમે જોઈ જ શકો છો. તો જારાની મદદથી આપણે બહાર એને એક ટિશ્યુ પેપર ઉપર કાઢી લઈએ, જેથી જે એમાં એક્સ્ટ્રા તેલ હોય એ બધું જ નીકળી જાય. એક બેચને ફ્રાય થવામાં અંદાજાથી સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર 4 થી 5 મિનિટનો સમય લાગી જાય છે અને તમે જોઈ જ શકો છો કટલેટ આપણી એકદમ ક્રિસ્પી બની છે. આ જ રીતે આપણે બાકીની જે બીજી કટલેટ છે એને પણ તેલમાં એડ કરી દઈએ. એને પણ આપણે લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી જ ફ્રાય કરી લેવાની છે. તો અહીંયા બીજા બેચની કટલેટ પણ આપણી ફ્રાય થઈ ગઈ છે. તો આપણે જારાની મદદથી એને પણ એક ટિશ્યુ પેપર ઉપર કાઢી લઈએ. આ કટલેટને તળિયા વગર તમે વર્મિસેલી સેવમાં કોટ કરીને એરટાઇટ ડબ્બામાં ભરીને ફ્રીઝરમાં 1 મહિના સુધી રાખી શકો છો. જ્યારે પણ મન કરે એને ફ્રાય કરીને ખાઈ શકાય છે. તો અહીંયા આ કટલેટને મેં કેચઅપ સાથે સર્વ કરી છે. તમે જોઈ જ શકો છો ઉપરથી એકદમ ક્રિસ્પી છે અને અંદરથી એકદમ સોફ્ટ છે. તો એકવાર તમે પણ આ રીતે આ ટેસ્ટી વેજ કટલેટની રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ વેજ કટલેટની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.